દરેકે દરેક ઝોન વાઇઝ અને અમુક લગભગ સબબ વાઇઝ પણ આપણા જે વિદ્વત પરિષદના કાર્યકર્તાઓ જે લોકો પોતાના નામ લખે છે એમનો પણ આભાર. એમની પાસે નામ લખાવવા વાળા ન હોય તો લખે કોના? એટલા માટે જે લોકો કોઈ કાર્ય વશાત ન પણ આવી શકે પણ છતાંય પહેલેથી પોતાનું નામ તો લખાવી લે છે, પછી કોઈ કારણોથી ન આવી શકે એ વાત અલગ છે. એ એમનો આ મુંબઈ વિદ્વત પરિષદ પ્રત્યેનો આદર છે અને એનો પ્રેમ એ બતાવે છે, માટે એમનો પણ આભાર. એ લોકો અહીંયા આવીને, આપ સૌ અહીંયા આવીને પોતાનું સમજીને દરેક નાના કાર્યમાં, નહીં તો આજે હું જોતો હતો કેટલી મોટી ઉંમરના લોકો, એમાં અમારા વડીલભાઈ અનિલભાઈ છે, વડીલ અજયભાઈ છે અને બીજા વડીલો, એ લોકો પણ એટલે ભરતભાઈ કે અરુણભાઈ એ લોકો પણ પીરસવા માટે આખા વડીને એ લોકો પણ પીરસતા હોય તો એમને કઈ જરૂરી નથી આ બધું કરવાનું. કેટલા બધા લોકો છે પણ છતાંય પોતાનું સમજીને, એટલે નાનામાં નાનાથી લઈને મોટી ઉંમરના લોકો પણ પોતાને જે અનુરૂપ હોય એ બધું જ કાર્ય કરતા હોય છે. બીજી એક વાત કરું, એવું નથી કે અહીંયા મંચ ઉપર જ શાસ્ત્ર ચર્ચાઓ થતી હોય છે. ઘણીવાર નીચે બેઠા હોય ત્યારે, ઘણીવાર જમતા હોય ત્યારે, ઘણીવાર વિશ્રામમાં હોય ત્યારે પણ આ મહાનુભાવો પોતે વિશ્રામ પણ કરતા નથી અને આપણી સાથે શાસ્ત્ર ચર્ચાઓમાં પોતાનો સમય આપે છે. અને એના માટે પણ આપ સૌ એટલા જિજ્ઞાસુઓ છો, માટે જિજ્ઞાસુ લોકોનો પહેલો આભાર. અને ત્યારબાદ જિજ્ઞાસુત્વની વૃત્તિને સંતોષવા માટે અહીંયા માત્ર ને માત્ર આપણે ફોન ઉપર જ એમને વિનંતી કરીએ તો પણ પૂજ્ય કમલેશભાઈ, પૂજ્ય પરંતભાઈ, હું એટલા માટે ગૌતમભાઈ નામ મોડું કહું છું કારણ કે એ તો અહીંના પિલર છે, એટલા માટે કે પૂજ્ય ઘનશ્યામભાઈ કે અમારા પ્રિય સુરેશભાઈ અને એમની સાથે રહેલા બધા જ લોકો, આપ સૌ પરંતભાઈ કમલેશભાઈનું પણ નામ લીધું અને ઘનશ્યામભાઈનું પણ નામ લીધું. આ ઉપરાંત બીજા પણ અનેક, મને લાગે પહેલા દિવસે મેં ફોટામાં જનાર્દનભાઈને પણ જોયા હતા, તેઓ પણ અહીંયા પધાર્યા આ અવસ્થાએ પણ. એટલે આવા જે મહાનુભાવો અહીંયા પધારે છે એમનો માત્ર આભાર કહીને છટકી જવા નથી માંગતો, કારણ કે આ બધા આપણા આ કાર્યશાળાના આધાર સ્તંભો છે. તો આધારનો કેટલો આપણે આભાર માનવો, એટલે એમને પણ સૌને વંદન થકી કૃતજ્ઞતા એ પ્રગટ કરું છું. આ ઉપરાંત કેટલાક એવા અહીંયા છે કે એ ખાલી એમ બે ગ્રુપ ના આવ્યા હોય, દાખલા તરીકે અમારા કમલેશભાઈનો, હિમાંશુભાઈનો જે ગ્રુપ છે ને, બધા નામ નહીં લો, એ ન આવ્યું તો 100% એક વાર નહોતા આવે, મને એવું લાગે જાણે તો એટલું ખાલી લાગે ને અમને